नमस्कार विद्यार्थी मित्रों, शास्त्रीया स्कूल अने श्री बीबी पटेल उच्चतर माध्यमिक शाला कुकरवाड़ा आपनु हार्दिक स्वागत करे छे। मित्रों, आज आपणे धोरण 9 विज्ञान में प्रकरण नंबर 2 अपनी आसपासना द्रव्यो शुद्ध छे तेनो अभ्यास करीशुं। मित्रों, अगाउना वीडियो में आपणे शुद्ध द्रव्य मिश्रण अने तेना प्रकारों द्रावण, द्रावणनी सांद्रता, संतृप्त अने असंतृप्त द्रावण वगैरेनो अभ्यास कर्यो हतो। मित्रों, हवे आपणे निलंबित द्रावण एटले के निलंबननी वात करिए तो जे द्रावणमां घन द्रव्यना कणों प्रवाही द्रावकमां विखेरण पामेला होय तेने निलंबन अथवा निलंबित द्रावण कहे छे। निलंबित द्रावण एक विषमांग मिश्रण छे। निलंबित द्रावणमांना कणों नरी आँखे जोई शकाय छे। दाखला तरीके अल्पद्राव्य बेरियम सल्फेटनुं पाणीमां द्रावण बनाववामां आवे तो बेरियम सल्फेटना कणों पाणीमां विक्षेपित थईने अपारदर्शक माध्यम बनावे छे। बेरियम सल्फेटना नाना कदना कणों पाणीमां अद्राव्य स्वरूपे तरता देखाय छे, એટલે કે દ્રાવણમાં નિલંબિત રહે છે અને તે નરી આંખે જોઈ શકાય છે। તેના બીજા ઉદાહરણ જોઈએ તો ચૂનાના પથ્થરનું પાણીમાં બનાવેલું દ્રાવણ તથા સ્ટાર્ચનું પાણીમાં બનાવેલું દ્રાવણ એ નિલંબિત દ્રાવણનું ઉદાહરણ છે। હવે આપણે નિલંબિત દ્રાવણના ગુણધર્મોની વાત કરીશું તો નિલંબિત દ્રાવણના ગુણધર્મોમાં નંબર 1, निलंबित द्रावण विषमांग मिश्रण छे। 2, निलंबन धरावता कणों नरी आँखे जोई शकाय छे। 3, निलंबित कणों द्रावणमांथी पसार थता प्रकाशना किरणनुं प्रकीर्णन करे छे, जेथी प्रकाशना किरणोनो प्रज्वलित मार्ग जोई शकाय छे। 4, निलंबित कणोने खलेल पहोंचाड्या सिवाय मूकी राखवामां आवे तो द्रावणना कणों नीचे बेसी जाए छे, एटले के निलंबित द्रावण स्थायी नथी। 5, निलंबित द्रावण ने मिश्रणमांथी अलग करी शकाय छे अने निलंबित कणों नीचे बेसी गया पछी द्रावण प्रकाशनुं प्रकीर्णन करी शकतुं नथी। मित्रों, हवे आपणे कलील द्रावणनी वात करिए तो जे द्रावणमां द्राव्य पदार्थ એટલે કે વિક્ષેપિત કલા એ દ્રાવક એટલે કે વિક્ષેપન માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં તરતા હોય તો તેવા દ્રાવણને કલિલમય દ્રાવણ અથવા સોલ કહે છે। કલિલ એક વિષમાંગ પ્રણાલી હોય છે। કલિલમય દ્રાવણના ઘટક કણો તરીકે વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમ હોય છે। કલિલ દ્રાવણના ઉદાહરણો જોઈએ તો દૂધ, વાદળ, ધુમાડો, ધુમ્મસ વગેરે છે। મિત્રો, હવે આપણે ટિંડલ અસરની વાત કરીશું તો કલિલ કણોનું કદ નાનું હોવાથી તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી। કલિલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર કરવામાં આવે ત્યારે કલિલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે। આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત થાય છે। આ અસરને ટિંડલ અસર કહે છે। આ અસર ટિંડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિંડલ અસર તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો, હવે આપણે ટિંડલ અસરના ઉદાહરણ જોઈશું તો બંધ ઓરડાની છતમાં રહેલ નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે ત્યારે તે પ્રજ્વલિત થાય છે, કારણ કે ઓરડામાં રહેલા રજ કણો દ્વારા પ્રકાશ કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે। વાતાવરણમાં રહેલા રજ કણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય છે। ગાઢ જંગલોની છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય છે ત્યારે ટિંડલ અસર જોઈ શકાય છે। જંગલમાંના
धुम्मस के झाकड़ना पानीना अति सूक्ष्म कणों प्रकाशना किरणों प्रकीर्णन करे। वाहननी आगळनी हेडलाइट जारे चालू होय त्यारे चोमासा दरमियान आवी ज घटना थी तेज लीसोटो देखाए। मित्रों अहीं टिंडल असरना उदाहरण आपेल चित्रमां तमे जोई शको छो। मित्रों हवे आपणे कलील द्रावणना गुणधर्मोनी वात करीशुं। तो कलील ए विषमांग मिश्रण छे। कलीलना दरेक कणनुं कद अति सूक्ष्म होवाने कारणे तेने नरी आँखे जोवा मुश्किल छे। कलील कणो एटली हदे मोटा होय छे के तेमांथी पसार थता प्रकाशना किरणपुंजनुं ते प्रकीर्णन करी शके छे अने प्रकाशना मार्गने दृश्यमान बनावे छे। कलीलने कोईपण प्रकारनी खलील पहोंचाड्या सिवाय राखी मुकता कलील कणो पात्रमां तळिये बेसी जता नथी, तेथी ज कलील ए स्थायी होय छे। कलीलना कणोने तेना मिश्रणमांथी गारण क्रिया द्वारा अलग करी शकाता नथी, परंतु एक विशिष्ट पद्धति जेने सेंट्रीफ्युगेशन तरीके ओळखवामां आवे छे तेना द्वारा कलील कणोने मिश्रणमांथी अलग करी शकाय छे। मित्रों हवे आपणे कलीलना वर्गीकरणनी वात करीशुं। तो विक्षेपण माध्यम अने विक्षेपित कलाना कणोनी भौतिक अवस्थाना आधारे कलीलनुं वर्गीकरण करवामां आवे छे। विक्षेपित कला प्रवाही अने विक्षेपण माध्यम वायु होय तो कलीलनो प्रकार एरोसोल थाय, जेना उदाहरण धुम्मस वादळ अने झाकड़ थाय छे। विक्षेपित कला घन होय અને વિક્ષેપણ માધ્યમ વાયુ હોય તો કલીલનો પ્રકાર એરોસોલ થાય, જેના ઉદાહરણ ધુમાડો, વાહનોના એક્ઝોસ્ટ એટલે કે પાછળના ભાગમાંથી નીકળતો ધુમાડો તેના ઉદાહરણ છે। વિક્ષેપિત કલા વાયુ હોય અને વિક્ષેપણ માધ્યમ પ્રવાહી હોય તો કલીલનો પ્રકાર ફીણ થશે, જેના ઉદાહરણ સેવિંગ ક્રીમ અને પ્લવન થાય છે। વિક્ષેપિત કલા પ્રવાહી હોય અને વિક્ષેપણ માધ્યમ પણ પ્રવાહી હોય તો કલીલનો પ્રકાર ઇમલ્ઝન થાય, જેના ઉદાહરણ દૂધ ફેસ ક્રીમ થાય છે। વિક્ષેપિત કલા ઘન હોય અને વિક્ષેપણ માધ્યમ પ્રવાહી હોય તો કલીલનો પ્રકાર સોલ થાય છે, જેના ઉદાહરણ મિલ્ક ઓફ મેગ્નેશિયા અને કાદવ થાય છે। વિક્ષેપિત કલા વાયુ હોય અને વિક્ષેપણ માધ્યમ ઘન હોય તો કલીલનો પ્રકાર ઘનસોલ કહેવાય, જેના ઉદાહરણ ફીણ, રબળ, વાદળી અને પ્યુમાઇસ પથ્થર થાય છે। વિક્ષેપિત કલા પ્રવાહી હોય અને વિક્ષેપણ માધ્યમ ઘન હોય તો કલીલનો પ્રકાર જેલ તરીકે ઓળખાય છે, જેના ઉદાહરણ જેલી, ચીઝ અને માખણ થાય છે। વિક્ષેપિત કલા ઘન હોય અને વિક્ષેપણ માધ્યમ પણ ઘન હોય તો કલીલનો પ્રકાર ઘનસોલ તરીકે ઓળખાય છે, જેના ઉદાહરણ રંગીન જેમસ્ટોન એટલે કે રત્ન પથ્થર અને દૂધિયો કાચ છે। મિત્રો હવે આપણે પાઠ્યપુસ્તકના કેટલાક દાખલાઓનો અભ્યાસ કરીશું। મિત્રો હવે આપણે દાખલા નંબર 1ની વાત કરીશું। એક દ્રાવણ 320 ગ્રામ પાણીમાં 40 ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે, તો તે દ્રાવણની સાંદ્રતા વજનથી ટકાવારીના સંદર્ભમાં શોધો। તો અહીંયા દ્રાવ્યનું વજન એટલે કે સામાન્ય ક્ષારનું વજન 40 ગ્રામ છે, દ્રાવકનું વજન એટલે કે પાણીનું વજન 320 ગ્રામ છે। આથી દ્રાવણનું વજન એ દ્રાવ્યના વજન અને દ્રાવકના વજનની બરાબર થશે, માટે દ્રાવણનું વજન બરાબર દ્રાવ્યનું વજન પ્લસ દ્રાવકનું વજન।
बराबर 40 ग्राम वत्ता 320 ग्राम बराबर 360 ग्राम थाय। हवे वजन वजन थी टकावारी बराबर द्रव्यनु वजन भाग्या द्रावणनु वजन गुण्या 100। तो अहीं 40 भाग्या 360 गुण्या 100 आवे माटे तेनो जवाब आवशे 11.1%। हवे बीजा दाखलानी वात करिए। 0.5 ग्राम क्षारने 25 ग्राम पाणीमां द्राव्य करवामां आवे छे तो ते द्रावणनी सांद्रता वजन वजनथी टकावारीना संदर्भमां शोधो। तो तेनो जवाब जोईशुं आपणे। द्राव्य क्षारनुं वजन बराबर 0.5 ग्राम, द्रावक एटले के पाणीनुं वजन बराबर 25.0 ग्राम, आथी द्रावणनुं वजन बराबर 25.5 ग्राम थाय। हवे वजन वजनथी टकावारी बराबर द्रव्यनुं वजन अपॉन द्रावणनुं वजन गुण्या 100 बराबर 0.5 छेदमां 25.5 गुण्या 100 बराबर 1.96%। हवे मित्रों त्रीजा दाखलानी वात करिए। 120 ग्राम द्रावण 16 ग्राम यूरिया धरावे छे तो आ द्रावणनी सांद्रता वजन वजनथी टकावारीना संदर्भमां शोधो। तो तेनो उकेल जोईशुं। द्रव्य एटले के यूरियानुं वजन बराबर 16 ग्राम, द्रावणनुं वजन बराबर 120 ग्राम, माटे वजन वजनथी टकावारी बराबर द्रव्यनुं वजन अपॉन द्रावणनुं वजन गुण्या 100 बराबर 16 अपॉन 120 गुण्या 100 बराबर 13.33%। दाखला नंबर 4 ની વાત કરીશું। 500 ml પાણીમાં 30 ગ્રામ ગ્લુકોઝ અને 20 ગ્રામ સામાન્ય ક્ષાર ઓગાળીને દ્રાવણ બનાવેલું છે તો આ દ્રાવણમાં ગ્લુકોઝ અને સામાન્ય ક્ષારની સાંદ્રતા વજન વજનથી ટકાવારીમાં શોધો। પાણીની ઘનતા બરાબર 1 ગ્રામ પ્રતિ મિલી છે તો તેનો ઉકેલ જોઈએ। પાણીની ઘનતા બરાબર 1 ગ્રામ પ્રતિ મિલી હોવાથી પાણી એટલે કે દ્રાવકનું વજન બરાબર 500 ગ્રામ, દ્રાવ્ય એટલે કે ગ્લુકોઝનું વજન બરાબર 30 ગ્રામ, બીજો દ્રાવ્ય છે સામાન્ય ક્ષાર જેનું વજન બરાબર 20 ગ્રામ, આમ દ્રાવણનું વજન બરાબર 30 વત્તા 20 વત્તા 500 બરાબર 550 ગ્રામ થાય। હવે નંબર 1 ગ્લુકોઝ માટે વજન વજનથી ટકાવારી। તો ગ્લુકોઝ માટે વજન વજનથી ટકાવારી બરાબર દ્રાવ્ય એટલે કે ગ્લુકોઝનું વજન અપોન દ્રાવણનું વજન ગુણ્યા 100 બરાબર 30 છેદમાં 550 ગુણ્યા 100 બરાબર 5.45%। નંબર 2 સામાન્ય ક્ષાર માટે વજન વજનથી ટકાવારી। તો સામાન્ય ક્ષાર માટે વજન વજનથી ટકાવારી બરાબર દ્રાવ્ય એટલે કે સામાન્ય ક્ષારનું વજન અપોન દ્રાવણનું વજન ગુણ્યા 100 બરાબર 20 અપોન 550 ગુણ્યા 100 બરાબર 3.64%। હવે મિત્રો પાંચમા દાખલાની વાત કરીશું। 150 ગ્રામ દ્રાવણમાં 12 ગ્રામ મીઠું દ્રવેલું છે તો દ્રાવણની સાંદ્રતા પર્સન્ટેજ ઓફ ડબલ્યુ અપોન ડબલ્યુમાં ગણો। તો તેનો ઉકેલ જોઈએ। દ્રાવ્યનું એટલે કે મીઠાનું દળ બરાબર 12 ગ્રામ, દ્રાવણનું દળ બરાબર 150 ગ્રામ, દ્રાવણની સાંદ્રતાની ટકાવારી પર્સન્ટેજ ઓફ ડબલ્યુ અપોન ડબલ્યુ બરાબર દ્રાવ્યનું દળ અપોન દ્રાવણનું દળ ગુણ્યા 100 બરાબર 12 ગ્રામ અપોન 150 ગ્રામ ગુણ્યા 100 બરાબર 8%। મિત્રો છઠ્ઠા દાખલાની વાત કરીએ। 160 ml પાણીમાં 40 ml આલ્કોહોલ ભેળવેલો છે તો દ્રાવણની સાંદ્રતા પર્સન્ટેજ ઓફ વોલ્યુમ અપોન વોલ્યુમમાં ગણો। તો તેનો ઉકેલ જોઈએ। દ્રાવ્ય એટલે કે આલ્કોહોલનું કદ બરાબર 40 ml, દ્રાવક
એટલે કે પાણીનું કદ બરાબર 160 ml માટે દ્રાવણનું કદ બરાબર દ્રાવ્યનું કદ પ્લસ દ્રાવકનું કદ બરાબર 40 ml પ્લસ 160 ml બરાબર 200 ml થાય. દ્રાવણની સાંદ્રતાની ટકાવારી પર્સન્ટેજ ઓફ વોલ્યુમ અપોન વોલ્યુમ બરાબર દ્રાવ્યનું કદ અપોન દ્રાવણનું કદ ગુણ્યા 100 બરાબર 40 ml અપોન 200 ml ગુણ્યા 100 બરાબર 20%. હવે 7મા દાખલાની વાત કરીશું. 20% W/W સોડિયમ સલ્ફેટનું દ્રાવણ 100 g પાણીમાં બનાવેલું છે, તો આ દ્રાવણમાં સોડિયમ સલ્ફેટનું વજન શોધો. ઉકેલ જોઈશું. ધારો કે દ્રાવ્ય એટલે કે સોડિયમ સલ્ફેટનું વજન બરાબર x g. દ્રાવક એટલે કે પાણીનું વજન બરાબર 100 g. માટે દ્રાવણનું વજન બરાબર x પ્લસ 100 g થશે. વજન વજનથી ટકાવારી બરાબર દ્રાવ્યનું વજન અપોન દ્રાવણનું વજન ગુણ્યા 100 માટે 20 બરાબર x અપોન x પ્લસ 100 ગુણ્યા 100 માટે 20 x પ્લસ 100 કૌંસ પૂરો બરાબર 100 x માટે 20 x પ્લસ 2000 બરાબર 100 x માટે 80 x બરાબર 2000 માટે x બરાબર 2000 અપોન 80 બરાબર 25 g. આમ આપેલ દ્રાવણમાં 25 g સોડિયમ સલ્ફેટ હશે. હવે દાખલા નંબર 8ની વાત કરીએ. 12 ml આલ્કોહોલમાં કેટલું પાણી ઉમેરવું જોઈએ કે જેથી દ્રાવણની સાંદ્રતા 12% V/V થાય? તો ઉકેલ, દ્રાવ્યનું કદ બરાબર 12 ml, દ્રાવકનું કદ બરાબર x ml, માટે દ્રાવણનું કદ બરાબર 12 + x ml માટે V/V બરાબર દ્રાવ્યનું કદ અપોન દ્રાવણનું કદ ગુણ્યા 100 માટે 12 / 12 / x + 12 × 100 માટે 12 + x = 100 માટે x = 88 ml. આમ દ્રાવણમાં 88 ml પાણી ઉમેરવું જોઈએ.